નમસ્કાર મિત્રો, ટ્રેડ ટેકનિક્સ ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી સ્ટ્રેટેજી વિશે શીખવાના છીએ કે જે સ્ટ્રેટેજી છે એ આપણને ટ્રેડિંગમાં, શોર્ટ ટર્મ ટ્રેડિંગમાં, બરાબર, ઇન્ટ્રાડેમાં અથવા તો ઇન્ડેક્સ ટ્રેડિંગ એટલે નિફ્ટી અને બેંક નિફ્ટી અથવા તો બીજા ઇન્ડેક્સમાં જ્યારે ટ્રેડિંગ કરવાનું હોય, બરાબર, એમાં ખૂબ જ ઉપયોગી થાય એવી ટ્રેડિંગ માટેની જે સ્ટ્રેટેજી છે એ છે સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સ. બરાબર મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે જે શીખવાનું છે કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ શું હોય છે, બરાબર, ચાર્ટ ઉપર જે છે સપોર્ટ અને રેઝિસ્ટન્સ કેવી રીતે ડ્રો કરવા અને સપોર્ટ અને રેઝિસ્ટન્સનો ઉપયોગ ટ્રેડિંગ વખતે કેવી રીતે કરી શકાય, એના ઉપરથી આપણે ટ્રેડ કેવી રીતે કરી શકીએ, દરેક વસ્તુ આજે આપણે સમજવાના છીએ, શીખવાના છીએ. અને બીજી વસ્તુ કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ, બરાબર, એની અંદર બાયર અને સેલરની માઇન્ડ સાયકોલોજી સૌથી મિત્રો અગત્યનું છે. આ સપોર્ટ અને રેઝિસ્ટન્સ આપણને ઘણી બધી યુટ્યુબ ચેનલમાં ઘણું બધું તમે શીખ્યા હશો, કદાચ જોયું પણ હશે, પરંતુ એની પાછળનું જે સાયકોલોજીકલ રીઝન છે કે સપોર્ટ હોય ત્યાં સ્ટોક છે એ ઘડીક સપોર્ટ લે છે, પછી ઉપર જાય, પછી ઉપરથી રેઝિસ્ટન્સ આવે અને પછી નીચે આવે, એવું શા માટે થાય છે એવું કોઈ બતાવતા નથી. તો આપણે આજે દરેક વિશે ચર્ચા કરવાના છીએ અને આ બોર્ડ ઉપર પણ અને ચાર્ટ ઉપર પણ આપણે ચર્ચા કરવાના છીએ. જો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન મળી શકે. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કે વોટ ઇઝ સપોર્ટ અને રેઝિસ્ટન્સ શું છે એ જોઈ લઈએ. બરાબર, હવે જ્યારે માનો કે આપણે જ્યારે કોઈ સ્ટોક, હવે એક મિનિટ મારે મિત્રો બીજી તમને એક વાત કહેવાની છે કે જ્યારે આપણે સપોર્ટ અને રેઝિસ્ટન્સ વિશે શીખવાનું હોય અને આ વિડીયો જોયા પછી જો તમારા મોબાઈલની અંદર ટ્રેડિંગ વ્યૂ નામની એપ્લિકેશન ન હોય તો પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરી લેજો, કારણ કે ચાર્ટ માટે સૌથી બેસ્ટ જો એપ હોય તો એ છે ટ્રેડિંગ વ્યૂ, અથવા તો કદાચ જો આપણી પાસે ઝેરોધાનું એકાઉન્ટ હોય તો એ પણ ચાર્ટિંગ માટે બેસ્ટ છે, પરંતુ ટ્રેડિંગ વ્યૂ ઇઝ ધ બેસ્ટ ફોર મી. બરાબર, મને જે સૌથી બેસ્ટ લાગે છે એ તમને કહું છું. હવે મિત્રો વાત કરીએ કે સપોર્ટ એટલે શું. હવે માનો કે આપણે જોઈએ કે જ્યારે કોઈ પણ સ્ટોક જે છે એની કિંમત એ જે જગ્યાએ સપોર્ટ લેતી હોય, બરાબર, માનો કે કોઈ સ્ટોક છે એ એક વખત આવી રીતે ઉપર જાય છે, પછી નીચે આવે છે, પછી ઉપર જાય છે, પાછો નીચે આવે છે, પછી ઉપર જાય છે કે નીચે આવે છે, બરાબર, એ પછી જોઈએ. હવે મિત્રો, આ જે અહીંયાથી આપણે જે લાઈન ડ્રો કરી આવી રીતે, બરાબર, આ જે નીચેનો ભાગ છે કે જ્યાંથી સ્ટોક ઉપર જવાની શરૂઆત કરે છે એને કહેશું આપણે સપોર્ટ. આ જો સપોર્ટ, આ સપોર્ટ અને આ પણ સપોર્ટ, બરાબર. હવે મિત્રો, રેઝિસ્ટન્સની વાત કરીએ છીએ કે જે જગ્યાએથી સ્ટોકની કિંમત છે એ રિવર્સ થાય છે, બરાબર, બેક આવે છે, બરાબર, આ થયું રેઝિસ્ટન્સ પોઈન્ટ, બરાબર, રેઝિસ્ટન્સ. હવે સમજાઈ ગયું બેઝિક રીતે કે ભાઈ સપોર્ટ કોને કહેવાય કે જે નીચલી કિંમતેથી સ્ટોક જે છે એ ઉપર જવાની શરૂઆત કરે એ એનો સપોર્ટ છે એમ કહી શકાય. રેઝિસ્ટન્સ કોને કહેવાય કે ઉપરની એવી પ્રાઇસ કે જ્યાંથી સ્ટોક છે નીચે આવવાની શરૂઆત કરે અથવા કરી શકે, બરાબર. હવે આ ખાલી બેઝિક છે સપોર્ટ અને રેઝિસ્ટન્સ, આટલી આપણે ખ્યાલ આવ્યો, પરંતુ દરેક સ્ટોકમાં કાંઈ આવું હોતું નથી, બરાબર. સ્ટોકની પ્રાઇસ કાંઈ આવી જ રીતે મુવમેન્ટ થાય એવું હોતું નથી, ઘણી રીતે થઈ શકે એ પણ આપણે જોઈશું. હવે આની અંદર આપણે બાયર અને સેલરની સાયકોલોજી જોવાની છે મિત્રો, ખાસ અગત્યનું છે. આ લગભગ કોઈ નહીં સમજાવે, કારણ કે આવું બધું પેડ કોર્સની અંદર હોય છે. હવે મિત્રો એક અહીંયા ખાસ ધ્યાન રાખજો. હવે માનો કે કોઈ સ્ટોકની કિંમત જે છે એ અહીંયા આવે છે, બરાબર, અહીંયા છે સપોર્ટ 1 કહી દઈએ આપણે. આ સપોર્ટ આગળ જ્યારે કિંમત આવે છે પછી એ કિંમત છે એ ઉપર જાય છે, એનો મતલબ એવો થયો કે અહીંયા બાયર્સ છે, બરાબર. હવે જ્યારે અહીંયા આવી અને એ સ્ટોક છે એ નીચે જવાની શરૂઆત કરે છે, એનો મતલબ શું થયું કે અહીંયાથી શું સેલર આવ્યા છે, અહીંયા ઉપરથી સેલર આવશે, બરાબર, સેલ થાય છે. પણ એના બે કારણ હોઈ શકે. એક કે અહીંયાથી જે લોકોએ બાય કર્યું છે, અહીંયાથી જે લોકોએ બાય કરેલો છે સ્ટોક, એ લોકો પણ અહીંયા પ્રોફિટ બુક કરી શકે. ઉપરાંત જે લોકો શોર્ટ સેલિંગ કરવા ઈચ્છે છે એને અહીંયા કોઈ એવો પોઈન્ટ દેખાણો કે અહીંયાથી રેજિસ્ટરને સ્ટોક છે એ પાછો આવશે, અથવા તો અહીંયા કોઈ એવી નેગેટિવ કેન્ડલ બની અને એમને એમ લાગ્યું કે અહીંયાથી સ્ટોક છે નીચે આવશે તો એ લોકો પણ સેલ કરશે, એટલે સેલિંગ પ્રેશર એમાં વધી જશે. આ છે સાયકોલોજી, બરાબર. ડબલ પ્રેશર આવશે એની ઉપર. એક તો અહીંયાથી જે લોકોએ બાય કર્યા છે એ લોકો અહીંયા પ્રોફિટ બુક કરશે, પ્લસ અહીંયા શોર્ટ સેલર જે બેઠા છે ઉપર વાટ જોઈને કે આટલી ઉપર પ્રાઇસ આવે પછી શોર્ટ કરવાના છે તો એ લોકો પણ અહીંયાથી શોર્ટ કરશે, એટલે સેલિંગ પ્રેશર આવ્યું. હવે માનો કે એ જ સ્ટોક પાછો અહીંયા આવ્યો, એટલે હવે અમુક બાયર્સ એવા છે, બરાબર, કે જેને એમ લાગશે કે આપણે ગઈ વખતે અહીંયાથી બાય કર્યું હતું તો આ વખતે પણ અહીંયા છે, કદાચ ઉપર જાય તો
આપણને એમાં પ્રોફિટ મળી શકે. તો અહીંયા જે બાયર્સે લીધા હતા એ બાયર્સે અહીંયાથી એક્ઝિટ થયા હતા, પ્લસ એની પ્રાઇસે જ્યારે બીજી વખત આવશે તો એ થોડુંક રિસ્ક લેશે, પરંતુ ક્યારે કે અહીંયા કોઈ એવી પોઝિટિવ કેન્ડલ બને તો. પ્લસ બીજું શું થશે કે માનો કે અહીંયાથી જે સેલર્સ લોકો છે એને સેલ કર્યું છે, હવે એને ખબર પડી ગઈ કે અહીંયા એક સપોર્ટ હતો તો અહીંયા બીજો સપોર્ટ આવી શકે, એટલે આ લોકો અહીંયાથી એક્ઝિટ થશે. પ્લસ સેલર લોકો એક્ઝિટ થવાનો મતલબ શું થાય કે એને બાઇંગ કરવું પડે. પ્લસ બીજી રીતે જોઈએ તો અહીંયા જે અગાઉ જે લોકોએ આ જ પ્રાઇસે સેલ કરીને પ્રોફિટ લીધો હતો બાય કરીને, એ જ લોકો પાછા અહીંયાથી ફરીથી બાય કરી શકશે, એટલે સ્ટોક પાછો ઉપર જવાની શક્યતા રહેશે. બરોબર. પરંતુ મિત્રો ગેમ હવે ચાલુ થાય છે. બરોબર. આજે બે દેખાય છે ને એ ત્યાં પહોંચશે કે ત્યાં આવશે નક્કી કન્ફર્મેશન નથી. હવે કદાચ એવું પણ બને કે આ સ્ટોક જે છે અહીંયાથી આમ ઉપર પણ જતો રહે. બરોબર. અને બીજું એ પણ થાય કે માનો કે અહીંયાથી પછી આટલેકથી રિજેક્શન થઈ ગયું, બરોબર, સેક રેઝિસ્ટન્સ લેવલ સુધી ન પણ પહોંચે, આટલેકથી રિજેક્શન થઈ અને પાછો ત્રીજી વખત આને કહીશું સપોર્ટ 1, સપોર્ટ 2 અને સપોર્ટ 3. બરોબર. હવે એક સપોર્ટ એક વખત લીધો, બ્રેક ન થયો, બીજી વખત પણ બ્રેક નથી થતો. બરોબર. આ ફર્સ્ટ સપોર્ટ છે, આ કદાચ બ્રેક થવાની શક્યતા બહુ ઓછી હોય. બીજી વખતે આવશે આ સપોર્ટ છે, બ્રેક થવાની શક્યતા થોડીક રહે, પણ ત્રીજી વખત જ્યારે જગ્યાએ આવે તો આ જે સપોર્ટ છે અહીંયાથી પ્રાઇસ નીચે જવાની શક્યતા ખૂબ જ વધારે હોય છે. આ યાદ રાખજો મિત્રો. એનું કારણ શું છે? હવે જે વ્યક્તિ એક વખત અહીંથી બાય કર્યા, બીજી વખત તો ત્રીજી વખત કદાચ બાય ન પણ કરે, પરંતુ જે સેલર્સ જે છે એ લોકો શું કરશે, અહીંયાથી સેલ કરેલા છે, અહીંયાથી સેલ કરેલા છે, પછી એ લોકો શું કરશે, સેજ ઉપર જશે એટલે પાછીને સેલિંગ ઓપોર્ચ્યુનિટી મળશે. એનો જે અહીંયાથી એટલો પ્રોફિટ છે પ્લસ વધારાની ક્વોન્ટિટી લઈને એ લોકો સેલ કરશે એટલે અહીંયાથી બ્રેક થઈને સ્ટોક નીચે જઈ શકે. બરોબર. બીજી એક શક્યતા મિત્રો શું છે કે અહીંયાથી રેઝિસ્ટન્સ છે એ પહેલી વખત બ્રેક નથી જો, માનો કે અહીંયા બીજી વખત આવે છે અને રેઝિસ્ટન્સ 2 એ પણ બ્રેક નથી થતો, પરંતુ સ્ટોક છે અહીંયા થોડોક ટાઈમ હોલ્ડ કરે છે. બરોબર. કન્સોલિડેશન ફેઝમાં આવી જાય અને આવ્યા પછી અહીંથી બ્રેક કરીને જો જાય તો આના જેવું બેસ્ટ બાઇંગ એકે મળે નહીં. આ ખાસ વસ્તુ યાદ રાખજો મિત્રો, કારણ કે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ અહીંયા ત્રીજી વખત રેઝિસ્ટન્સને ક્રોસ કરે છે. હવે જ્યારે કોઈ પણ સ્ટોકની અંદર અથવા ઇન્ડેક્સની અંદર, આ મિત્રો યાદ રાખજો, તમે કોઈ પણ ટાઈમ ફ્રેમની અંદર ટ્રેડિંગ કરતા હોય, શોર્ટ ટર્મ હોય કે મિડ ટર્મ હોય, અથવા તો ઇન્ટ્રાડે હોય કે સ્વિંગ ટ્રેડિંગ હોય, અથવા તો ઇન્ડેક્સમાં ટ્રેડિંગ કરતા હોય, ત્યારે ખાસ જોવાનું છે કે એક વખત રેઝિસ્ટન્સ છે ટચ થઈને પાછો આવે, બીજી વખત જો અહીંયા બ્રેક કરે, ઘણી વખત એવું પણ થાય કે આ રેઝિસ્ટન્સ બ્રેક થઈ જાય પણ પાછો અહીં આવી જાય એટલે કન્ફર્મેશન ન મળે, પણ એની પ્રાઇસની આજુબાજુ એ કન્સોલિડેટ થતો હોય. એનો મતલબ કે અહીંયા બાયર્સ ભેગા થાય છે અને એ બાયર્સ જ્યારે ભેગા થઈ અને એક સાથે પાછા ખરીદી કરશે એટલે શું થશે, જે અહીંયા સેલર્સ લોકો જે છે એ સ્ટોક આની આ કિંમતે રહેશે એટલે સેલર શું કરશે, પોતાની પોઝિશન છે એ સ્ક્વેર ઓફ કરશે એટલે બાઇંગ પ્રેશર આવશે. પ્લસ જે લોકોએ અહીંથી બાઇંગ કરેલું છે એ લોકો ઓર થોડીક વધારે ક્વોન્ટિટી એડ કરશે એટલે સ્ટોક છે એ ઉપર તરફ જઈ શકે છે. મિત્રો આ થઈ આની સાયકોલોજી. હવે બેઝિક રીતે સપોર્ટ, રેઝિસ્ટન્સ, હાઉ ટુ ડ્રો સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સ એ પણ મિત્રો એક હવે સહેજ જોઈ લઈએ. હવે મિત્રો આ તો આપણે ખાલી એક નોર્મલ વાત કરી. હવે બીજી વસ્તુ એ છે કે માનો કે કોઈ સ્ટોક અમુક વખતે આવી રીતે ચાલતો હોય, તડામ લઈને નીચે આવી રીતે પણ હોય, તો આની અંદર સપોર્ટ રેઝિસ્ટન્સ ક્યાં ગોતવા જવા? બરોબર. આ પણ એક સવાલ થઈ શકે. બરોબર. અમુક જે સ્ટોક જે છે એની મુવમેન્ટ જ એવી હોય કે એમાં સપોર્ટ રેઝિસ્ટન્સ વ્યવસ્થિત મળી શકે નહીં, ત્યારે એનું વોલ્યુમ પણ જોવામાં આવે. બરોબર. અમુક વખતે આની સાથે એકલા સપોર્ટ રેઝિસ્ટન્સથી નહીં, અમુક વખતે એમાં વોલ્યુમનો પણ સમાવેશ કરવામાં આવે કે માનો કે કોઈ ઉપરનો જે રેઝિસ્ટન્સ છે એ વોલ્યુમથી બ્રેક કરે ત્યારે એમાં ઉપર જવાની શક્યતા વધી જાય, અથવા તો કોઈ સપોર્ટ છે એ વધારે વોલ્યુમથી જ્યારે એમાં સેલર્સ આવી અને સપોર્ટને બ્રેક કરે ત્યારે પણ એમાં સેલિંગ પ્રેશર વધારે આવી શકે. હવે આ ટાઈપનો સ્ટોક હોય, બરોબર, તો આ એનો એક સ્વિંગ લો છે એમ કહી શકાય, આ પણ એક સ્વિંગ લો છે એમ કહી શકાય. બરોબર. તો એ આ પ્રાઇસને સપોર્ટ કરશે. માનો કે કોઈ સ્ટોક છે એ અહીંયાથી ઉપર જાય છે, પાછો અહીં સપોર્ટ લેશે, નીચે આવે છે, અહીંયા આવી રીતની ડબલ ટોપ પેટર્ન અહીંયા બનાવી અને અહીંયાથી એનું બોટમ જે છે એ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ટાઈમ બ્રેક કરે છે. હવે ઘણી વખત આપણને એવું થાય છે અહીંયાથી આટલે સુધી સેલિંગ પ્રેશર છે, છતાં પણ શું સેલિંગ આવશે? આવી શકે મિત્રો. બરોબર. પણ માનો કે અહીંયા જો ઘણી થોડોક ટાઈમ એ કન્સોલિડેશન થાય, બરોબર, અહીંયા હોલ્ડ કરે તો કાં આમાં સેલર્સ આવી શકે, અથવા તો ઘણી વખત એવું થાય કે થોડાક બાયર્સ આવે, બરોબર, થોડુંક બાઇંગ આવે એમાં. એનો મતલબ એવો નથી કે અહીંથી બધા બાયર જ આવશે અને સ્ટોક ઉપર જતો રહેશે. બરોબર. એવું પણ થાય કે અહીંયાથી જે લોકોએ સેલિંગ કરેલું છે, શોર્ટ સેલ કરેલું છે, એ લોકો એની જ્યારે પોઝિશન સ્ક્વેર ઓફ કરે, એનો પ્રોફિટ બુક કરે ત્યારે પણ થોડુંક ઉપર આવી શકે. બરોબર. હવે અહીંયા સેલર્સ ભેગા થતા હોય તો એ અહીંયાથી બ્રેકડાઉન કરવાની શક્યતા વધી જાય, કારણ કે થર્ડ ટાઈમ છે. બરોબર. અહીં સપોર્ટ 1, સપોર્ટ 2 અને સપોર્ટ 3 આગળ આવે છે.
બરાબર. ત્રીજું જે કન્ફર્મેશન છે એ બેસ્ટ હોય છે. એવી રીતે રેઝિસ્ટન્સમાં પણ એવી જ રીતનું છે કે માનો કે ફર્સ્ટ ટાઈમ તો એનો આપણે નક્કી કરીએ કે અહીંયાથી રેઝિસ્ટન્સ છે, સેકન્ડ ટાઈમ બ્રેક ન થાય અને થર્ડ ટાઈમ જો એ થોડુંક કન્સોલિડેશન કરી અને પછી બ્રેક થાય તો સારું એવું મોમેન્ટમ આપી શકે. બરાબર મિત્રો. હવે છે આનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ બાય અને સેલિંગમાં. તો મિત્રો આ જે વસ્તુ જે છે ઉપયોગ એ આપણે ટ્રેડિંગ વ્યૂની એપ્લિકેશનની અંદર ચાર્ટની અંદર આપણે જોઈશું. તો ચાલો મિત્રો જોઈએ ચાર્ટમાં. તો ચાલો મિત્રો હવે આપણે આવી ચૂક્યા છીએ ટ્રેડિંગ વ્યૂમાં ની એપ્લિકેશનમાં ચાર્ટ ઉપર. તો ચાર્ટ ઉપર આપણે સૌપ્રથમ પહેલાં સપોર્ટ અને રેઝિસ્ટન્સ છે એ પહેલાં શોધવાના છે અને સપોર્ટ અને રેઝિસ્ટન્સ શોધ્યા પછી એને ચાર્ટ ઉપર ડ્રો કેવી રીતે કરવા એ જોવાનું છે. હવે મિત્રો આ જે છે એ હીરો મોટોકોર્પનો ચાર્ટ છે અને એની અંદર જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ જે લાઈન છે બરાબર એ એઝ એ સપોર્ટ લાઈન તરીકે વર્ક કરશે. બરાબર છે જ ઉપર છે. એક મિનિટ. ઓકે એક્ઝેક્ટ. બરાબર. હવે આ જગ્યાએ જો આપણે જોઈશું મિત્રો તો અહીંયા ફર્સ્ટ ટાઈમ, સેકન્ડ ટાઈમ અને થર્ડ ટાઈમ અત્યારે આ પ્રાઇસ છે એ આવે છે. લગભગ 2745 આજુબાજુની પ્રાઇસ છે. બરાબર. થર્ડ ટાઈમ. હવે કદાચ જો આ લાઈન બરાબર જે આ સપોર્ટ છે એ બ્રેક થાય તો આની અંદર ઘણું બધું સેલિંગ પ્રેશર આવી શકે. સેકન્ડ એક સપોર્ટ જો આપણે બીજો નીચે ગોતીએ તો અહીંયા પણ એક સપોર્ટ થઈ શકે. બરાબર છે. અગાઉ ઘણા સમય પહેલાં અહીંયા સપોર્ટ તરીકે કામ કરેલું છે આ પ્રાઇસ છે. બરાબર. અહીંયા જો 2 વખત પ્રાઇસ છે ટચ થઈ અને પછી અહીંયાથી ઉપર ગયેલી છે. બરાબર. એ છે 2700ની પ્રાઇસ. બરાબર. હવે માનો કે આ જે પ્રાઇસ છે એ 2745નું લેવલ બ્રેક કરી અને 2700ની આજુબાજુ 2705 છે, 10 છે કે 15, 20 આજુબાજુ જો થોડોક ટાઈમ કન્સોલિડેશન કરે અને પછી જો આ જે ઉપરનો જે સપોર્ટ છે 2747-45 જેવો છે એને ઉપરની તરફ બ્રેક કરે તો જે પહેલા સપોર્ટ હતો એ પછી રેઝિસ્ટન્સ બની શકે. હવે મિત્રો અહીંયા વાત કરીએ આપણે ઉપરની તરફ તો કે આમાં રેઝિસ્ટન્સ જોવો હોય તો રેઝિસ્ટન્સ આપણે ક્યાં જોઈ શકીએ. તો સપોર્ટ રેઝિસ્ટન્સ એવી જગ્યાએ ગોતવાય કે મિનિમમ 2 અથવા 3 વખત એ જે પ્રાઇસ છે ત્યાંથી રિજેક્શન થયેલું હોય એ પ્રાઇસનું એનો રેઝિસ્ટન્સ અથવા સપોર્ટ બની શકે. બરાબર. હવે મિત્રો ઉપરની તરફ આપણે જોઈએ છીએ રેઝિસ્ટન્સ. બરાબર. રેઝિસ્ટન્સમાં જો અહીંયા આ જે પ્રાઇસ જે છે એક જ મિનિટ 2863 બરાબર ચાર્ટની અંદર આપણે જોઈ શકીએ છીએ. આ એઝ અ રેઝિસ્ટન્સ તરીકે વર્ક કરેલું છે આ લાઈને. હવે માનો કે આ પ્રાઇસ જે છે એ અહીંયા સપોર્ટની લાઇનની આજુબાજુ જ છે. બરાબર છે. હવે જો એ અહીંયાથી આ જે સપોર્ટ લાઇન જે છે નીચેની અહીંયાથી જો એ બ્રેક થાય તો જે ઇન્ટ્રાડે કરવાવાળા મિત્રો છે એ અહીંયા સુધીનો ટાર્ગેટ રાખી શકે. હવે માનો કે અહીંયા જો કન્સોલિડેશન થાય તો એ પ્રાઇસ અહીંયા ઉપર જશે. બરાબર. ઉપર એટલે 2860 આજુબાજુ જે આ ઉપરની પ્રાઇસ છે એ અહીંયા સુધી. બરાબર. હવે માનો કે આ પ્રાઇસ જ્યારે અહીંયા આવશે ઉપર અને અહીંયાથી જો વોલ્યુમ સાથે બ્રેક કરે તો એ પ્રાઇસ છે એ ઉપરના રેઝિસ્ટન્સ સુધી આવી શકે. બરાબર છે. હવે આગળ જોઈએ મિત્રો આ જ ચાર્ટની અંદર બરાબર અહીંયા પણ એમને સપોર્ટ લીધેલો. હવે અહીંયાથી સપોર્ટ લઈ અને આ પ્રાઇસ છે ઉપર તરફ ગયેલી છે. હવે અહીંયા જે નીચેથી સપોર્ટ લઈ અને પ્રાઇસ જ્યારે ઉપર જાય તો ઉપર અગાઉનો જે સપોર્ટ જે બ્રેક કરેલો છે એને એઝ અ રેઝિસ્ટન્સ તરીકે કામ કરશે. બરાબર મિત્રો. તો આવી રીતે અલગ અલગ ચાર્ટની અંદર આપણે સપોર્ટ અને રેઝિસ્ટન્સ જોઈ અને એનાથી આપણે વર્ક કરી શકીએ. પરંતુ મિત્રો આની અંદર એવું છે કે જ્યારે કોઈ પણ ચાર્ટ આપણે જોતા હોઈએ ત્યારે બરાબર એ ચાર્ટની અંદર જે સપોર્ટ અને રેઝિસ્ટન્સ જે છે એમાં ઘણી વખત જે એનું બ્રેકઆઉટ છે એ ઘણી વખત ફેલ પણ જતું હોય છે. બરાબર. તો એ ફેલ્યોર જે છે એ કેટલામી વખત સપોર્ટ લે છે એના ઉપર પણ આધાર રાખે છે. પ્રાઇસ રિજેક્શન જે છે એ કેવી રીતે થાય છે, વોલ્યુમ કેટલું છે એના ઉપર પણ આધાર રાખશે. પ્લસ જો કોઈ સ્ટોક અથવા માર્કેટની અંદર જ્યારે કોઈ ન્યૂઝ હોય તો પણ જે છે આ બ્રેકઆઉટ છે ફેક થઈ શકે. બરાબર. તો મિત્રો કોઈ પણ વખતે જ્યારે વર્ક કરતા હોઈએ શોર્ટ ટર્મ ટ્રેડિંગ ખાસ કરીને કે ઇન્ટ્રાડે હોય અથવા તો ઓપ્શન ટ્રેડિંગ કરતા હોય ત્યારે સ્ટોપ લોસ રાખવો ફરજિયાત છે. બરાબર. હવે ચાર્ટની અંદર જોયા પછી આપણે આના પછીના વિડીયોમાં આપણે જોવાના છે ટ્રેન્ડ લાઇન ડ્રો કેવી રીતે કરીએ અને ટ્રેન્ડ લાઇનથી પણ આપણે સારું એવું વર્ક કરી શકીએ છીએ. તો મિત્રો વિડીયોમાં છેક સુધી વિડીયો વ્યવસ્થિત જોવા માટે ખૂબ ખૂબ આભાર. શીખતા રહો અને લર્ન એન્ડ અર્ન. થેન્ક યુ.